वडगाम तालुकाना कोदराम गामे देवी पूजक समाजना स्मशाननी जग्यामा उभेला सीमेंटना थाबलानी तोड़फोड़ करी हालमा स्मशाननी जग्यामा बिन अधिकृत रीते परवानगी लीधा विना बांधकाम करवामा आवी रह्यु होवानी राव साथे देवी पूजक समाजना लोकोए न्यायनी मांग करी छे। आ बाबते तालुका विकास अधिकारी सहित विविध विभागों में रजूआतो करवा छता न्याय न मळी रह्यो होवानुं पण देवी पूजक समाजना लोको जणावी रह्या छे। वडगाम तालुकाना कोदराम गामे रहता मफतलाल जेसंग भाई वाघेला सहित देवी पूजक समाजना लोकोए तेमना उपरोक्त स्मशान अंगे अनेकवार रजूआतो करी होवानुं जणावी रह्या छे। તાજેતરમાં જ 11 જાન્યુઆરી 2021 ના રોજ પણ જિલ્લા કલેક્ટર બનાસકાંઠાને લેખિતમાં આવેદન પત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા મુજબ વડગામ તાલુકાના કોદરામ ગામે ગામ તળની જમીનમાં દેવી પૂજક સમાજના મહોલ્લાની બાજુમાં જ તેમના વડવાઓના સમયનું સ્મશાન આવેલું છે। સમાજના કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તો અંતિમ ક્રિયા આ જગ્યા ઉપર જ કરવામાં આવતું હતું, જો કે પંચાયત દ્વારા કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર કે નોટિસ આપ્યા વગર સ્મશાનની જગ્યામાં જેસીબી મશીનથી તોડફોડ કરી સિમેન્ટના થાંભલા તોડી નાખી બાંધકામ કરવાની પેરવી રચાતા આ બાબતે તાલુકા વિકાસ અધિકારી સહિતના વિભાગોમાં રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવી હોવાના પણ દેવી પૂજક સમાજના લોકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે। આમ વડગામ તાલુકાના કોદરામ ગામે ગત રોજ આ સ્મશાનની જગ્યામાં થઈ રહેલા બાંધકામ પર મોટી સંખ્યામાં દેવી પૂજક સમાજના લોકોએ ઉપસ્થિત રહી આ બાબતે વિરોધ નોંધાવ્યો હતો અને આ બાબતે ન્યાય આપવા માંગ કરી હતી। પંચાયતના લોકો રાજકીય વગ ધરાવતા હોવાથી આ લોકોની વાતની અવગણના કરવામાં આવી રહી છે તેવું લોકોનું કહેવું હતું। આ બાબતે વડગામ તાલુકા વિકાસ અધિકારી કે ચૌધરીનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે હું આ બાબતે તપાસ કરાવી દઉં છું, સોમવારથી હું 10 દિવસની રજા ઉપર છું તો હું તપાસ કરાવી લઉં છું। આ બાબતે દેવી પૂજક સમાજના અગ્રણી જોઈતાભાઈએ જણાવ્યું હતું કે સ્મશાનની જગ્યામાં તોડફોડ કરી અંતિમ વિધિ કરવા દેવામાં આવતી નથી, આથી અમારે અંતિમ વિધિ માટે સિદ્ધપુર સુધી લાંબા થવું પડે છે તેમ જણાવ્યું હતું। હવે જોવું રહ્યું કે તંત્ર આ લોકોને ન્યાય અપાવી જવાબદાર લોકો સામે કાર્યવાહી કરે છે કે નહીં। રિપોર્ટર પ્રદીપ પરમાર ગૌચર છે તે અમને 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 ભાગી નાખ્યું, તોડી નાખ્યું, અમને માર બી ધમથી બતાવે છે સાહેબ, અમને લેવા નથી દેતા અને અમને અહીં બાળવા નથી દેતા, અને અમે સિદ્ધપુર જઈને બાળી આવ્યા અને અમને અહીં બાળવા દેતા નથી। મારું નામ જોઈતાભાઈ ભીખાભાઈ, હા મારું નામ છે વાઘેલા મફતલાલ જીસુભાઈ વાઘેલા, દેવી પૂજક આ ગામનો વતની છું। મારું આ સ્મશાન 100 વર્ષ જૂનું છે, 100 વર્ષથી જૂનું છે, અને આ રાજભોજને અને ગ્રામ પંચાયતના સદસ્ય સરપંચ ઉપસરપંચ અને બીજા સભ્યો નામાવલી આપું છું, એમને આ તોડફોડ કરી અને અમારું સ્મશાન રફેદફે કર્યું છે। સરકારશ્રીમાં મુખ્યમંત્રી, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને વારંવાર 2 મહિનાથી અરજી કરી છે પણ કોઈને નિકાલ ન આવવાથી મહેરબાન આ મીડિયા સાહેબ, અને હવે કોર્ટનો આશરો સિવાય અમારું કોઈ આધાર નથી। આ 100 વર્ષનું જૂનું અમારું સ્મશાન છે, માટલી લેવા જવું પડે, પછી પેલા ફૂલ લેવા જવું પડે, કોઈ બૈરું અવતાર જાય ના અમારે, અને અમને ધમકી આલે પંચી બરોબર, એને ધમકી આલી દબાણ કોઈ સ નહીં, કશું કંઈ અત્યારે કશું નહીં, હારી અમારું સમસન લઈ લીધું છે, લગભગ 200 વર્ષ જેવા એટલો અંધાર થઈ ગયો, અમારી સમજણ આવે તો 40-50 વર્ષ થયો છે કે સમજણથી અમારી ધમકીથી અમારી લઈ લીધી, કોઈ એનો બિનકાયદેસર મોકો એનો કોઈ અક્ષરાક પેલું એ ફાટી નહીં, કશું કરી નહીં। મારું નામ શંકરભાઈ જુહાભાઈ।